નમસ્કાર મિત્રો. ચેતન ગુજરાતી બુક સમરીમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા પુસ્તકની સફર પર નીકળવાના છીએ જે ભવિષ્યની ચાવી છે. પુસ્તકનું નામ છે એઆઈ, સિદ્ધાંતથી વ્યવહાર સુધી. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ખરેખર શું છે? શું તે આપણી નોકરીઓ લઈ લેશે કે પછી તે આપણા જીવનને વધુ સારું બનાવશે? આ પુસ્તક આ બધા જ પ્રશ્નોના જવાબ ખૂબ જ સરળ ગુજરાતીમાં આપે છે. તો ચાલો તૈયાર થઈ જાઓ એઆઈની આ રોમાંચક દુનિયાને સમજવા માટે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ આ શબ્દ આજે ટેકનોલોજીની દુનિયામાં સૌથી વધુ ચર્ચિત અને ક્રાંતિકારી શબ્દોમાંનો એક છે. ફિલ્મોમાં દેખાતા બુદ્ધિશાળી રોબોટ્સથી લઈને આપણા સ્માર્ટફોનમાં રહેલા અસિસ્ટન્ટ સુધી એઆઈ આપણા જીવનના દરેક પાસાને સ્પર્શી રહ્યું છે. પરંતુ વાસ્તવમાં આ એઆઈ શું છે? તે કેવી રીતે કામ કરે છે અને ભવિષ્યમાં આપણા જીવન અને કારકિર્દી પર તેની શું અસર થશે? આ પુસ્તકનો ઉદ્દેશ્ય આ બધા પ્રશ્નોના જવાબ સરળ, સ્પષ્ટ અને વ્યાવહારિક ગુજરાતી ભાષામાં આપવાનો છે. આ પુસ્તક કોઈ પણ વ્યક્તિ માટે છે, પછી તે વિદ્યાર્થી હોય, કોઈ વ્યાવસાયિક હોય, ટેકનોલોજીમાં રસ ધરાવતા હોય કે પછી ફક્ત એ જાણવા માંગતા હોય કે આ નવી દુનિયા કઈ દિશામાં જઈ રહી છે. આપણે શૂન્યથી શરૂઆત કરીશું, એઆઈના મૂળભૂત સિદ્ધાંતોને સમજીશું, તે કેવી રીતે કામ કરે છે તેની ટેકનિકલ બાબતોમાં ઊંડા ઉતરીશું અને છેલ્લે આપણે તેને આપણા રોજિંદા જીવન અને કામમાં કેવી રીતે વાપરી શકીએ તે શીખીશું. આ પુસ્તક ફક્ત માહિતીનું સંગ્રહ નથી, પરંતુ એક માર્ગદર્શિકા છે જે તમને એઆઈ યુગમાં સફળ થવા માટે તૈયાર કરશે. તો ચાલો ભવિષ્યની આ અદ્ભુત સફર પર સાથી મળીને આગળ વધીએ. આજે 7 સપ્ટેમ્બર 2025ની આ સવારે જ્યારે તમે કદાચ તમારા સ્માર્ટફોન પર એલાર્મ બંધ કરીને દિવસની શરૂઆત કરી હશે, ત્યારે તમે એઆઈ સાથે તમારી પ્રથમ ક્રિયા-પ્રતિક્રિયા કરી લીધી છે. ભલે તમે તેના વિશે વિચાર્યું ન હોય, પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ હવે કોઈ ભવિષ્યની કાલ્પનિક વસ્તુ નથી. તે આપણી આસપાસ, આપણા રોજિંદા જીવનમાં વણાઈ ગયેલું છે. જ્યારે તમે યુટ્યુબ કે નેટફ્લિક્સ પર કોઈ વિડીયો જુઓ છો અને તે તમને તમારી પસંદ મુજબનો બીજો વિડીયો સૂચવે છે, તે એઆઈ છે. જ્યારે તમે ગૂગલ મેપ્સ પર આણંદના કોઈ રસ્તા પર ટ્રાફિકથી બચવા માટે શ્રેષ્ઠ માર્ગ શોધો છો, તે એઆઈ છે. જ્યારે તમે તમારા ફોનમાં ઓકે ગૂગલ કહીને કંઈક પૂછો છો ત્યારે જે જવાબ મળે છે, તે એઆઈ દ્વારા સંચાલિત છે. આ બધા ઉદાહરણો દર્શાવે છે કે એઆઈ આપણા જીવનને વધુ સરળ, ઝડપી અને વ્યક્તિગત બનાવી રહ્યું છે. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ શું છે? સૌથી સરળ શબ્દોમાં કહીએ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ એ કમ્પ્યુટર વિજ્ઞાનની એક શાખા છે જેનો ઉદ્દેશ્ય એવી મશીનો બનાવવાનો છે જે મનુષ્યની જેમ વિચારી, શીખી, તર્ક કરી અને સમસ્યાઓનું નિરાકરણ કરી શકે. આ શબ્દને તોડીને સમજીએ. આર્ટિફિશિયલ એટલે કૃત્રિમ, એટલે કે માણસ દ્વારા બનાવેલું જે કુદરતી નથી. ઇન્ટેલિજન્સ એટલે બુદ્ધિમત્તા, એટલે કે જ્ઞાન અને કૌશલ્યને ગ્રહણ કરવાની, સમજવાની અને લાગુ કરવાની ક્ષમતા. આમ એઆઈ એટલે માણસ દ્વારા મશીનોમાં વિકસાવવામાં આવેલી બુદ્ધિ. કલ્પના કરો કે તમે એક નાના બાળકને શીખવી રહ્યા છો કે સફરજન કેવું દેખાય છે. તમે તેને ઘણા બધા લાલ, લીલા, મોટા અને નાના સફરજનના ચિત્રો બતાવો છો. ધીમે ધીમે તે બાળક કોઈ પણ નવા સફરજનને જોઈને ઓળખી જાય છે. એઆઈ પણ કંઈક આ જ રીતે કામ કરે છે. તે વિશાળ માત્રામાં ડેટામાંથી પેટર્ન શીખે છે અને તેના આધારે નિર્ણયો લે છે કે કાર્ય કરે છે. મશીન લર્નિંગ અને ડીપ લર્નિંગ એઆઈના શક્તિશાળી એન્જિન. આપણે એઆઈ શું છે તે સમજ્યા, પરંતુ એઆઈ તેની બુદ્ધિ કેવી રીતે મેળવે છે? જવાબ તેના 2 સૌથી મહત્વના ઘટકોમાં રહેલો છે: મશીન લર્નિંગ એમએલ અને ડીપ લર્નિંગ ડીએલ. આ 3 શબ્દો વચ્ચેના સંબંધને સમજવા માટે એક ડુંગળીના પડની કલ્પના કરો અથવા નીચે મુજબ વર્તુળો વિચારો. સૌથી બહારનું વર્તુળ સૌથી મોટો વિચાર, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ. તેની અંદરનું વર્તુળ તેનો એક ભાગ, મશીન લર્નિંગ એમએલ. સૌથી અંદરનું વર્તુળ સૌથી વિશિષ્ટ ભાગ, ડીપ લર્નિંગ ડીએલ. એટલે કે મશીન લર્નિંગ એ એઆઈ પ્રાપ્ત કરવાની એક પદ્ધતિ છે અને ડીપ લર્નિંગ એ મશીન લર્નિંગ કરવાની એક વધુ આધુનિક અને શક્તિશાળી રીત છે.
મશીન લર્નિંગ ML શું છે? મશીન લર્નિંગ એઆઈનો એક અભિગમ છે જ્યાં આપણે કમ્પ્યુટરને દરેક કાર્ય માટે નિયમોનો લાંબો સેટ લખીને પ્રોગ્રામ કરવાને બદલે તેને ડેટામાંથી આપોઆપ શીખવાની ક્ષમતા આપીએ છીએ. તે અનુભવથી શીખે છે, બરાબર માણસની જેમ. ઉદાહરણ, તમારા ઈમેલમાં આવતા સ્પેમ એટલે કે બિનજરૂરી મેલને ઓળખવાનું વિચારો. જૂની રીત, પ્રોગ્રામર હજારો નિયમો લખતા. જેમ કે જો ઈમેલમાં ફ્રી ગિફ્ટ કે લોટરી શબ્દ હોય તો તેને સ્પેમ ગણો, પણ ચાલાક લોકો આ નિયમોમાંથી બચવા માટે નવા શબ્દો વાપરતા. મશીન લર્નિંગની રીત, આપણે સિસ્ટમને લાખો સ્પેમ અને સારા ઈમેલના ઉદાહરણો આપીએ છીએ. સિસ્ટમ આપોઆપ તેમાંથી પેટર્ન શીખે છે, જેમ કે સ્પેમ મેલમાં કયા પ્રકારના શબ્દ, વાક્યરચના કે લિંક્સ હોય છે. હવે જ્યારે કોઈ નવો ઈમેલ આવે ત્યારે તે પોતાના અનુભવના આધારે વધુ સચોટ રીતે નક્કી કરી શકે છે કે તે સ્પેમ છે કે નહીં. અહીં મશીને અનુભવ ડેટામાંથી શીખ્યું. ડીપ લર્નિંગ DL શું છે? ડીપ લર્નિંગ એ મશીન લર્નિંગનો જ એક અત્યાધુનિક પ્રકાર છે જે માનવ મગજની રચનાથી પ્રેરિત આર્ટિફિશિયલ ન્યુરલ નેટવર્ક એટલે કે ANN નો ઉપયોગ કરે છે. ડીપ શબ્દનો અર્થ છે કે આ નેટવર્ક્સમાં માહિતી પર પ્રક્રિયા કરવા માટે ઘણા બધા પડ એટલે કે લેયર્સ હોય છે. ઉદાહરણ, સેલ્ફ ડ્રાઇવિંગ કારને રસ્તા પરના સ્ટોપ સાઇનને ઓળખતા શીખવવું. ડીપ લર્નિંગ મોડેલ આ કાર્યને અનેક પડોમાં તોડીને શીખે છે. પહેલું પડ, તે ફક્ત સરળ આકારો જેમ કે સીધી અને વાકી રેખાઓને ઓળખે છે. વચ્ચેના પડો, તે આ રેખાઓને જોડીને વધુ જટિલ આકારો જેમ કે લાલ રંગનો અષ્ટકોણ માંથી બનાવે છે. છેલ્લું પડ, તે આકાર અને તેના પર લખેલા અક્ષરો STOP ને ઓળખીને અંતિમ નિષ્કર્ષ પર આવે છે કે આ એક સ્ટોપ સાઇન છે. આવી રીતે અનેક પડોમાં ઊંડાણપૂર્વક શીખવાની પ્રક્રિયાને ડીપ લર્નિંગ કહે છે. આજે આપણે જે ચમત્કારિક AI એપ્લિકેશન જોઈએ છીએ, જેમ કે ચહેરો ઓળખવો, ફેસ રેકગ્નિશન, અવાજને સમજવો જેમ કે એલેક્સા અને ભાષાનું અનુવાદ કરવું, તે મોટે ભાગે ડીપ લર્નિંગને આભારી છે. ટૂંકમાં, AI એ લક્ષ્ય છે, ML ત્યાં પહોંચવાનો રસ્તો છે અને DL તે રસ્તા પર ચાલતો એક સુપરસોનિક વાહન છે. AIનો ઇતિહાસ ભૂતકાળથી વર્તમાન સુધી. આજે જે AI આપણને ચમત્કાર જેવું લાગે છે, તે કોઈ રાતોરાત થયેલો આવિષ્કાર નથી. તેની પાછળ દાયકાઓની મહેનત, નિષ્ફળતાઓ અને સફળતાઓની એક લાંબી અને રસપ્રદ ગાથા છે. ચાલો સમયમાં પાછા જઈએ અને AIના મુખ્ય પડાવોને સમજીએ. 1. AIનો જન્મ અને સપનાઓ. ધ બર્થ ઓફ AI, 1950s. AIની વાર્તાની ઔપચારિક શરૂઆત મહાન ગણિતશાસ્ત્રી અને કમ્પ્યુટર વૈજ્ઞાનિક એલન ટ્યુરિંગથી થાય છે. 1950માં તેમણે ટ્યુરિંગ ટેસ્ટનો પ્રખ્યાત વિચાર રજૂ કર્યો. એક એવી પરીક્ષા જે નક્કી કરે કે કોઈ મશીન માણસની જેમ બુદ્ધિપૂર્વક વર્તી શકે કે નહીં. પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શબ્દનો જન્મ 1956માં ડાર્ટમાઉથ કોલેજ, અમેરિકામાં આયોજિત એક ઐતિહાસિક વર્કશોપમાં થયો હતો. અહીં જ્હોન મેકાર્થી જેવા વૈજ્ઞાનિકો પહેલીવાર વિચારતા મશીનો બનાવવાની સંભાવના પર કામ કરવા ભેગા થયા. આ ક્ષણથી AI એક શૈક્ષણિક ક્ષેત્ર તરીકે સ્થાપિત થયું. 2. આશા અને AI વિન્ટર. હાઇપ એન્ડ ધ AI વિન્ટર, 1960s થી 1980s. શરૂઆતના વર્ષોમાં ખૂબ જ ઉત્સાહ અને મોટી આશાઓ હતી. વૈજ્ઞાનિકોએ દાવા કર્યા કે 20 વર્ષમાં મશીન માણસ જેવું બધું જ કરી શકશે. પરંતુ તે સમયની ટેકનોલોજી, ખાસ કરીને ખૂબ ધીમા કમ્પ્યુટર્સ અને ડેટાની અછતને કારણે આ વચનો પૂરા ન થયા. પરિણામે સરકારો અને કંપનીઓએ AI પ્રોજેક્ટ્સમાં પૈસા રોકવાનું બંધ કરી દીધું. સંશોધન માટે ભંડોળ સુકાઈ ગયું. આ નિરાશાજનક સમયગાળાને AI વિન્ટર એટલે કે AIનો શિયાળો તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે AIનો વિકાસ લગભગ થંભી ગયો હતો. 3. મશીન લર્નિંગનો ઉદય. ધ રાઇઝ ઓફ મશીન લર્નિંગ, 1990s-2000s. આ દાયકાઓમાં AI પ્રત્યેનો અભિગમ બદલાયો. મશીનને માણસ દ્વારા બનાવેલા કઠોર નિયમો શીખવવાને બદલે તેને ડેટામાંથી આપોમેળે શીખવા દેવા પર ધ્યાન કેન્દ્રિત થયું. મશીન લર્નિંગની પદ્ધતિઓ વધુ મજબૂત બની. આ યુગની સૌથી મોટી ઐતિહાસિક ઘટના 1997માં બની, જ્યારે IBMના સુપર કોમ્પ્યુટર ડીપ બ્લુએ વિશ્વ ચેસ ચેમ્પિયન ગેરી કાસ્પારોવે હરાવ્યો.
આ પહેલીવાર હતું કે કોઈ મશીને માનવ બુદ્ધિની રમતમાં વિશ્વના શ્રેષ્ઠ ખેલાડીને હરાવ્યો હતો. આ જીતે સાબિત કર્યું કે એઆઈ માત્ર કાલ્પનિક નથી. 4. ડીપ લર્નિંગ ક્રાંતિ, ધ ડીપ લર્નિંગ રેવોલ્યુશન 2010 અત્યાર સુધી. 2010 પછી એઆઈમાં એક વિસ્ફોટક ક્રાંતિ આવી, જેનું શ્રેય ડીપ લર્નિંગને જાય છે. આ સોનેરી યુગ પાછળ 3 મુખ્ય પરિબળો હતા. બિગ ડેટા, ઇન્ટરનેટ અને સ્માર્ટફોનના વ્યાપને કારણે તાલીમ માટે અપ્રમાણમાં ડેટા, ફોટો, ટેક્સ્ટ અને વિડિયો ઉપલબ્ધ થયો. શક્તિશાળી હાર્ડવેર, ગેમિંગ માટે બનેલા ગ્રાફિક્સ કાર્ડ્સ એટલે કે જીપીયુઝ ડીપ લર્નિંગના જટિલ ગણતરીઓ માટે અત્યંત ઝડપી અને ઉપયોગી સાબિત થયા. વિકસિત એલ્ગોરિધમ્સ, ન્યુરલ નેટવર્ક્સને વધુ સારી રીતે તાલીમ આપવાની નવી અને સુધારેલી પદ્ધતિઓ વિકસવામાં આવી. આજે આપણે આ ક્રાંતિના ફળ દરરોજ જોઈ રહ્યા છીએ. સ્માર્ટ અસિસ્ટન્ટ, ચહેરાની ઓળખ, ભાષાનું અનુવાદ અને હવે જેમિની જેવા અત્યંત શક્તિશાળી ભાષા મોડેલ્સ. એઆઈના પ્રકારો, આજની વાસ્તવિકતા અને ભવિષ્યની કલ્પના. આપણે એઆઈ શું છે અને તેનો ઇતિહાસ શું છે તે જાણ્યું. હવે એ સમજવું જરૂરી છે કે તમામ એઆઈ એક સરખા નથી હોતા. તેમની ક્ષમતા અને બુદ્ધિમત્તાના સ્તરના આધારે એઆઈને મુખ્યત્વે 3 કેટેગરીમાં વહેંચી શકાય છે. આ આપણને સમજવામાં મદદ કરશે કે આજે શું શક્ય છે અને ભવિષ્યમાં શું અપેક્ષા રાખી શકાય. 1. આર્ટિફિશિયલ નેરો ઇન્ટેલિજન્સ એટલે કે એએનઆઈ. આને વીક એઆઈ પણ કહેવામાં આવે છે. એએનઆઈ એ એક એવું એઆઈ છે જે કોઈ એક ચોક્કસ કાર્ય કરવા માટે ડિઝાઇન અને તાલીમબદ્ધ હોય છે. તે પોતાના ક્ષેત્રમાં અત્યંત નિષ્ણાત હોય છે અને ઘણીવાર તે કાર્યમાં માનવીઓ કરતાં પણ વધુ સારું પ્રદર્શન કરે છે. સૌથી મહત્વની વાત, આજની તારીખે 7 સપ્ટેમ્બર 2025 સુધી દુનિયામાં અસ્તિત્વ ધરાવતું દરેક એઆઈ એ નેરો એઆઈ છે. ઉદાહરણો: સ્માર્ટફોનનું ફેસ આઈડી. તે તમારો ચહેરો ઓળખવામાં નિષ્ણાત છે, પરંતુ તે તમને હવામાન વિશે જણાવી શકતું નથી. ગૂગલ મેપ્સ. તે તમને આણંદથી વડોદરા જવાનો શ્રેષ્ઠ રસ્તો બતાવશે, પરંતુ તે તમારા માટે કવિતા લખી શકતું નથી. ચેસ રમતું કમ્પ્યુટર. તે વિશ્વના શ્રેષ્ઠ ચેસ ખેલાડીને હરાવી શકે છે, પરંતુ તે એ નથી જાણતું કે ચેસના મોહરા શેના બનેલા છે. સરખામણી. એએનઆઈ એક માસ્ટર શેફ જેવું છે, જે દુનિયાની સૌથી વધારે બિરયાની બનાવી શકે છે, પરંતુ તમે તેને તમારી કારનું એન્જિન રિપેર કરવાનું કહી શકો નહીં. તે એક ક્ષેત્રનું નિષ્ણાત છે. 2. આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ એટલે કે એજીઆઈ. આને સ્ટ્રોંગ એઆઈ પણ કહેવામાં આવે છે. એજીઆઈ એ એક એવું સૈદ્ધાંતિક એઆઈ છે જેની પાસે માણસ જેવી જ બુદ્ધિમત્તા અને સમજ હોય. તે કોઈ પણ બૌદ્ધિક કાર્ય શીખી, સમજી અને કરી શકે છે, જે એક મનુષ્ય કરી શકે છે. એજીઆઈ કોઈ એક કાર્યમાં મર્યાદિત નથી. તે સંદર્ભ સમજી શકે છે, તર્ક કરી શકે છે અને અનુભવમાંથી શીખીને નવી, અજાણી સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે. સ્થિતિ. એજીઆઈ એ એઆઈ સંશોધનનું પવિત્ર લક્ષ્ય એટલે કે હોલી ગ્રેલ છે. તે હજી સુધી અસ્તિત્વમાં નથી. આપણે તેને ક્યારે હાંસલ કરીશું તે અંગે વૈજ્ઞાનિકોમાં મતભેદ છે. કેટલાક દાયકાઓ કહે છે તો કેટલાક સદીઓ. 3. આર્ટિફિશિયલ સુપર ઇન્ટેલિજન્સ એટલે કે એએસઆઈ. એએસઆઈ એ એક કાલ્પનિક એઆઈ છે જેની બુદ્ધિમત્તા માનવજાતની સામૂહિક બુદ્ધિ કરતાં પણ અનેક ગણી વધારે હોય. તે માત્ર માણસ જેવા કાર્યો જ નહીં, પરંતુ એવા કાર્યો પણ કરી શકે જે માનવ મગજ માટે સમજવા પણ અશક્ય હોય. વિજ્ઞાનીઓ માને છે કે જો એજીઆઈ ક્યારે બનશે તો તે પોતાની જાતને ઝડપથી સુધારીને એએસઆઈમાં વિકસિત થઈ શકે છે. આ એક એવો મુદ્દો છે જે ભવિષ્યમાં માનવતા માટે અપાર તકો અને ગંભીર જોખમો બંને પેદા કરી શકે છે. એઆઈ કેવી રીતે કામ કરે છે? આપણે એઆઈ શું છે, તેનો ઇતિહાસ અને તેના પ્રકારો વિશે શીખ્યા. પણ પડદા પાછળ શું થાય છે? એઆઈ કેવી રીતે વિચારે છે? આ ભાગમાં આપણે એઆઈના મગજ સમાન ટેકનોલોજી ન્યુરલ નેટવર્ક વિશે જાણીશું. પ્રકરણ 4. ન્યુરલ નેટવર્ક્સ એ એઆઈનું મગજ. આધુનિક એઆઈનું મોટા ભાગનો જાદુ એ આર્ટિફિશિયલ ન્યુરલ નેટવર્ક્સ એટલે કે એએનએન પર આધારિત છે. આ નામ ભલે જટિલ લાગે, પણ તેનું મૂળ વિચાર સીધું માનવ મગજની રચના પરથી પ્રેરિત છે. મગજ કેવી રીતે શીખે છે? આપણા મગજમાં અબજો કોષો હોય છે જેને ન્યુરોન્સ કહે છે. આ ન્યુરોન્સ એકબીજા સાથે જોડાયેલા હોય છે. જ્યારે આપણે કંઈક નવું શીખીએ છીએ, જેમ કે સાયકલ ચલાવતા, ત્યારે આ ન્યુરોન્સ વચ્ચેના કનેક્શન મજબૂત અથવા નબળા બને છે.
આ કનેક્શનની પેટર્ન જ આપણું જ્ઞાન અને યાદશક્તિ છે. આર્ટિફિશિયલ ન્યુરલ નેટવર્ક્સ. એઆઈમાં ન્યુરલ નેટવર્ક એ એક કમ્પ્યુટર પ્રોગ્રામ છે જે આ જૈવિક પ્રક્રિયાની નકલ કરે છે. આપણા મગજના ન્યુરોન્સની જેમ જ તેમાં ડિજિટલ ન્યુરોન્સ, જેને નોડ્સ કહે છે, તે હોય છે. આ નોડ્સ પડમાં એટલે કે લેયર્સમાં ગોઠવાયેલા હોય છે અને એકબીજા સાથે જોડાયેલા હોય છે. જ્યારે આપણે એઆઈને તાલીમ આપીએ છીએ ત્યારે આ જોડાણોની મજબૂતાઈ એટલે કે સ્ટ્રેન્થ બદલાય છે. એક સરળ ન્યુરલ નેટવર્કમાં સામાન્ય રીતે 3 પડ હોય છે. ઇનપુટ લેયર એટલે કે આ નેટવર્કનો દરવાજો છે. અહીં આપણે ડેટા દાખલ કરીએ છીએ. ઉદાહરણ તરીકે, જો આપણે બિલાડીનો ફોટો ઓળખવા માંગતા હોઈએ તો ફોટાના પિક્સલ્સ અહીં ઇનપુટ તરીકે જાય છે. હિડન લેયર્સ આ નેટવર્કનું વિચાર કેન્દ્ર છે. ઇનપુટ અને આઉટપુટ લેયરની વચ્ચે એક કે વધુ હિડન લેયર્સ પણ હોઈ શકે છે. અહીં જ બધી જટિલ ગણતરીઓ અને પેટર્ન ઓળખવાનું કામ થાય છે. ડીપ લર્નિંગમાં ડીપ શબ્દ આ ઘણા બધા હિડન લેયર્સનો ઉલ્લેખ કરે છે. આઉટપુટ લેયર આ અંતિમ પરિણામ આપે છે. બિલાડીના ફોટાના ઉદાહરણમાં આઉટપુટ લેયર આપણને જવાબ આપશે, બિલાડી અથવા બિલાડી નથી. ટૂંકમાં, ન્યુરલ નેટવર્ક એ ડેટામાં છુપાયેલી પેટર્નને ઓળખવા અને તેના આધારે નિર્ણય લેવા માટેનું એક શક્તિશાળી ગાણિતિક માળખું છે. તે આધુનિક એઆઈનો પાયાનો પથ્થર છે. ડેટા એઆઈનો ખોરાક. આપણે પાછલા પ્રકરણમાં જોયું કે ન્યુરલ નેટવર્ક એઆઈના મગજ જેવું છે, પણ મગજને કામ કરવા માટે જેમ ઉર્જા અને જ્ઞાનની જરૂર પડે છે, તેમ એઆઈને કામ કરવા માટે ડેટા એટલે કે ડેટાની જરૂર પડે છે. ડેટા એ એઆઈનો ખોરાક, બળતણ અને શિક્ષક બધું જ છે. કમ્પ્યુટર વિજ્ઞાનમાં એક જૂની અને ખૂબ જ મહત્વપૂર્ણ કહેવત છે, ગાર્બેજ ઇન ગાર્બેજ આઉટ, GIGO. આનો અર્થ છે, જો તમે સિસ્ટમમાં કચરો નાખશો તો પરિણામમાં પણ કચરો જ મળશે. આ નિયમ એઆઈ અને મશીન લર્નિંગને સૌથી વધુ લાગુ પડે છે. એક એઆઈ મોડેલ કેટલું સ્માર્ટ કે ઉપયોગી બનશે તેનું સંપૂર્ણ આધાર તેને તાલીમ આપવા માટે વપરાયેલા ડેટા પર રહેલો છે. એક સારા એઆઈ મોડેલ માટે કેવા ડેટાની જરૂર પડે છે? કોઈપણ એઆઈને શીખવવા માટે ડેટા એકઠો કરવું પૂરતું નથી. તે ડેટા ચોક્કસ ગુણવત્તાનો હોવો જોઈએ. મુખ્યત્વે 3 બાબતો જરૂરી છે: વિશાળ માત્રા, હાઈ વોલ્યુમ. એઆઈને, ખાસ કરીને ડીપ લર્નિંગ મોડેલ્સને પેટર્ન શીખવા માટે લાખો કરોડો ઉદાહરણોની જરૂર પડે છે. જેમ આપણે કોઈ વિષય પર જેટલા વધુ પુસ્તકો વાંચીએ તેટલું આપણું જ્ઞાન વધે છે, તેમ એઆઈ જેટલો વધુ ડેટા જુએ તેટલું વધુ સચોટ બને છે. આ જ કારણે બિગ ડેટાની ક્રાંતિએ એઆઈને આગળ વધવામાં મદદ કરી. ઉચ્ચ ગુણવત્તા અને સચોટતા, હાઈ ક્વોલિટી એન્ડ એક્યુરેસી. ડેટા સાચો, સ્વચ્છ અને યોગ્ય રીતે લેબલ થયેલો હોવો જોઈએ. જો તમે એઆઈને બિલાડીમાં 500 ફોટા બતાવીને કહો કે આ કૂતરા છે, તો તે બિલાડીને કૂતરો કહેતા જ શીખશે. ડેટામાં રહેલી ભૂલો સીધી એઆઈના પ્રદર્શનમાં દેખાય છે. વૈવિધ્ય અને પ્રતિનિધિત્વ, ડાયવર્સિટી એન્ડ રેપ્રેઝેન્ટેટિવનેસ. તાલીમ માટેનો ડેટા વાસ્તવિક દુનિયાનું સાચું પ્રતિબિંબ હોવું જોઈએ, જેમાં એઆઈનો ઉપયોગ થવાનો છે. જો તમે ચહેરો ઓળખનાર એઆઈને ફક્ત ગોરા લોકોના ચહેરા પર તાલીમ આપો તો તે શ્યામ વર્ણના લોકોના ચહેરાને બરાબર ઓળખી નહીં શકે. આ પૂર્વગ્રહને જન્મ આપે છે, જે એઆઈની સૌથી મોટી સમસ્યાઓમાંની એક છે. ટૂંકમાં, એક શક્તિશાળી એઆઈ મોડેલ અને એક નક્કામા એઆઈ મોડેલ વચ્ચેનો મુખ્ય તફાવત તેના અલ્ગોરિધમ કરતાં વધુ તેના ડેટાની ગુણવત્તા પર રહેલો છે. ડેટા વિના એઆઈ માત્ર એક ખાલી મગજ છે. લાર્જ લેંગ્વેજ મોડેલ્સ, ભાષાનો જાદુ. આપણી આ વાતચીત, જેમાં તમે ગુજરાતીમાં સૂચના આપો છો અને હું આ પુસ્તક લખી રહ્યો છું, તે આધુનિક એઆઈના એક ચમત્કારને કારણે શક્ય બની છે. આ ચમત્કારનું નામ છે લાર્જ લેંગ્વેજ મોડેલ, LLM. LLMs એ એવા શક્તિશાળી એઆઈ પ્રોગ્રામ છે જેમને માનવ ભાષાને ખૂબ ઊંડાણપૂર્વક સમજવા, અર્થઘટન કરવા અને ઉત્પન્ન કરવા માટે તાલીમ આપવામાં આવી છે. જેમિનાઈ, GPT-4, લામા એ બધા LLMsના ઉદાહરણ છે. નામને સમજીએ. લાર્જ લેંગ્વેજ મોડેલ. આ શબ્દને તોડીને સમજવાથી તેનો અર્થ સ્પષ્ટ થઈ જાય છે. લાર્જ, વિશાળ. આ શબ્દ 2 બાબતોનો ઉલ્લેખ કરે છે. વિશાળ ન્યુરલ નેટવર્ક. આ મોડેલના ન્યુરલ નેટવર્કમાં અબજો એટલે કે બિલિયન્સ પેરામીટર્સ એટલે કે કનેક્શન્સ હોય છે, જે તેમને ખૂબ જટિલ પેટર્ન શીખવાની ક્ષમતા આપે છે. વિશાળ ડેટા.
તેમને ઇન્ટરનેટ પર ઉપલબ્ધ અબજો પાનાના લખાણ પર એટલે કે પુસ્તકો, વિકિપીડિયા, લેખો, વેબસાઇટ્સ પર તાલીમ આપવામાં આવી છે. આપણે પ્રકરણ 5માં શીખ્યા કે ડેટા કેટલો મહત્વનો છે. લેંગ્વેજ, ભાષા. તેનું મુખ્ય કાર્ય માનવ ભાષા એટલે કે ગુજરાતી, અંગ્રેજી, હિન્દી વગેરે સાથે કામ કરવાનું છે. મોડલ. તે ભાષાનું એક ગાણિતિક પ્રતિનિધિત્વ છે. તે કોઈ જ્ઞાની વ્યક્તિ નથી જે જાણે છે, પરંતુ તેણે શીખેલી ભાષાકીય પેટર્નનો એક અત્યંત વિશાળ અને જટિલ સંગ્રહ છે. LLM કેવી રીતે વિચારે છે? તેનું મૂળભૂત કાર્ય જાણીને તમને કદાચ આશ્ચર્ય થશે. તે બહુ જ સરળ છે. આપેલા સંદર્ભમાં આગળનો સૌથી સંભવિત શબ્દ કયો આવશે તેની ભવિષ્યવાણી કરવી. ઉદાહરણ, તમારા સ્માર્ટફોન કીબોર્ડ જેવું. જ્યારે તમે લખો છો, આજે સવારે હું વહેલો, તો તમારું કીબોર્ડ ઉઠ્યો શબ્દ સૂચવી શકે છે. તે સામાન્ય રીતે વપરાતા વાક્યોના આધારે અનુમાન લગાવે છે. LLM આ જ કામ અત્યંત મોટા પાયે અને અકલ્પનીય રીતે જટિલ રીતે કરે છે. જ્યારે તમે તેને પૂછો, ગુજરાતની રાજધાની, તો તે ડેટામાં રહેલી પેટર્નના આધારે અનુમાન લગાવે છે કે સૌથી સંભવિત આગળનો શબ્દ ગાંધીનગર છે. એક પછી એક શબ્દનું સચોટ અનુમાન કરીને તે આખા વાક્યો, ફકરા અને લેખો રચી શકે છે, જે આપણને એવું લાગે છે કે તે સમજી રહ્યું છે. LLM શું કરી શકે છે? પ્રશ્નોના જવાબ આપવા, જેમ કે સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે, ટેક્સ્ટનો સારાંશ આપવો એટલે કે લાંબા લેખને ટૂંકાવવો, ભાષાંતર કરવું, ગુજરાતીમાંથી અંગ્રેજીમાં અનુવાદ કરવું, નવું કન્ટેન્ટ બનાવવું, ઈમેલ, કવિતા, માર્કેટિંગ સ્લોગન, કમ્પ્યુટર કોડ લખવો, ચેટબોટ્સ અને વર્ચ્યુઅલ અસિસ્ટન્ટ તરીકે કામ કરવું, જેમ કે આપણી આ વાતચીત. એ યાદ રાખવું અગત્યનું છે કે LLMs પૂર્ણ નથી. ક્યારેક તેઓ ખોટી માહિતી બનાવી શકે છે, જેને હેલ્યુસિનેશન કહેવાય છે, કારણ કે તેમનું મુખ્ય ધ્યેય સાચું બોલવા કરતાં વધુ સુસંગત અને વિશ્વાસપાત્ર લાગે તેવું લખાણ બનાવવાનું છે. ચાલો જનરેટિવ AIની રોમાંચક દુનિયામાં પ્રવેશ કરીએ. જનરેટિવ AI, સર્જનની શક્તિ. આપણે પાછલા પ્રકરણમાં લાર્જ લેંગ્વેજ મોડલ્સ એટલે કે LLMs વિશે જાણ્યું, જે ટેક્સ્ટ એટલે કે લખાણ બનાવે છે. LLMs એ એક મોટા અને વધુ શક્તિશાળી પરિવારનો ભાગ છે, જેને જનરેટિવ AI કહેવાય છે. જનરેટિવ AI એ એવા AI મોડલ્સનો સમૂહ છે જે ફક્ત હાલની માહિતીનું વિશ્લેષણ કે વર્ગીકરણ નથી કરતા, પણ ડેટામાંથી શીખીને કંઈક નવું, મૌલિક અને અનોખું સર્જન કરે છે. તે કેવી રીતે કામ કરે છે? એક કલાકાર જેવી પ્રેરણા. તેની કામ કરવાની રીત એક નિષ્ણાત કલાકાર જેવી છે. કલ્પના કરો કે એક ચિત્રકાર છે જેણે હજારો ગુજરાતી લગ્નના ફોટાઓનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે. તે જાણે છે કે પરંપરાગત પોશાક કેવા હોય, રીતિ રિવાજો શું હોય અને માહોલ કેવો હોય. હવે જો તમે તેને કહો કે એક આધુનિક ગુજરાતી લગ્નનું એવું ચિત્ર બનાવો જેમાં વરરાજા શેરવાનીને બદલે સ્પેસ સૂટ પહેરીને ઘોડા પર આવે, તો તે કોઈ ફોટોકોપી નહીં કરે. તે તેના જ્ઞાન અને અનુભવનો ઉપયોગ કરીને સંપૂર્ણપણે નવું, મૌલિક અને કાલ્પનિક ચિત્ર બનાવશે જે તમે માંગ્યું છે. જનરેટિવ AI આ જ સિદ્ધાંત પર કામ કરે છે. શીખો અને પછી સર્જન કરો. શબ્દોથી પણ વિશેષ. જનરેટિવ AIના વિવિધ સ્વરૂપો. જનરેટિવ AI માત્ર લખાણ બનાવવા પૂરતું મર્યાદિત નથી, તે અનેક પ્રકારની સામગ્રી બનાવી શકે છે. ચિત્ર નિર્માણ. આ મોડલ્સને લાખો ચિત્રો અને તેમના વર્ણનો પર તાલીમ આપવામાં આવે છે. તમે તેને શબ્દોમાં આદેશ આપો, જેને પ્રોમ્પ્ટ કહેવાય છે, અને તે તમારી કલ્પનાને ચિત્રમાં ફેરવી દે છે. ઉદાહરણ પ્રોમ્પ્ટ. એક અવકાશયાત્રી ચાંદીના થાળીમાં ઢોકળા ખાઈ રહ્યો છે, તેની પાછળ પૃથ્વી દેખાય છે. વાસ્તવિક ફોટો જેવું ચિત્ર. પ્રખ્યાત મોડલ્સ: મિડજર્ની, DALL-E 3, સ્ટેબલ ડિફ્યુઝન. સંગીત નિર્માણ. આ AI સંગીતની પેટર્ન, ધૂન, તાલ અને વિવિધ વાદ્યોના અવાજને શીખે છે. તમે તેને કહી શકો કે અભ્યાસ માટે શાંત પિયાનોની ધૂન બનાવો, અને તે તમારા માટે એક નવી ધૂન તૈયાર કરી દેશે. કોડ નિર્માણ. આ AIને કરોડો લાઇન્સના કમ્પ્યુટર કોડ પર તાલીમ આપવામાં આવે છે. પ્રોગ્રામર્સ ફક્ત સાદી ભાષામાં સમજાવે છે કે તેમને શું જોઈએ છે, અને AI તેમના માટે કોડ લખી આપે છે, જેનાથી તેમનો સમય બચે છે. વિડિયો અને 3D મોડલ્સ. આ ક્ષેત્ર હજી નવું છે, પણ AI હવે ટેક્સ્ટમાંથી ટૂંકા વિડિયો ક્લિપ્સ અને 3D વસ્તુઓ પણ બનાવવા લાગ્યું છે. ટૂંકમાં, જનરેટિવ AI એ ટેકનોલોજીમાં એક મોટો કૂદો છે. તે માણસની સર્જનાત્મકતાને વધારવાનું એક શક્તિશાળી સાધન છે, જે કલા, ડિઝાઇન, મનોરંજન અને એન્જિનિયરિંગ જેવા અનેક ક્ષેત્રોમાં ક્રાંતિ લાવી રહ્યું છે.
આપણે એઆઈ શું છે અને તે કેવી રીતે કામ કરે છે તે સમજ્યા. હવે પ્રશ્ન એ છે કે આપણે આ શક્તિશાળી ટેકનોલોજીનો ઉપયોગ આપણા રોજિંદા કામમાં કેવી રીતે કરી શકીએ. આ ભાગ તમને એઆઈને એક સાધન તરીકે વાપરતા શીખવશે. પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ, એઆઈ સાથે વાત કરવાની કળા. જનરેટિવ એઆઈ એક જાદુઈ જીન જેવું છે. તે અકલ્પનીય કાર્યો કરી શકે છે, પણ માત્ર ત્યારે જ જ્યારે તમે તેને સાચા જાદુઈ શબ્દો કહો. એઆઈની દુનિયામાં આ જાદુઈ શબ્દોને પ્રોમ્પ્ટ કહેવાય છે. પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ એ જનરેટિવ એઆઈ પાસેથી શ્રેષ્ઠ અને સૌથી સચોટ પરિણામ મેળવવા માટે સ્પષ્ટ, અસરકારક અને વિગતવાર સૂચનાઓ એટલે કે પ્રોમ્પ્ટ બનાવવાની કળા અને વિજ્ઞાન છે. તે કોડિંગ વિશે નથી, પણ સ્પષ્ટ સંચાર વિશે છે. ગાર્બેજ ઇન ગાર્બેજ આઉટનો નિયમ અહીં પણ લાગુ પડે છે. જો તમે અસ્પષ્ટ પ્રોમ્પ્ટ આપશો તો તમને અસ્પષ્ટ કે નકામું પરિણામ મળશે. એક સારો પ્રોમ્પ્ટ કેવી રીતે લખવો? એક સારો પ્રોમ્પ્ટ એઆઈને સ્પષ્ટ દિશા આપે છે. ચાલો એક ખરાબ અને એક સારા પ્રોમ્પ્ટ વચ્ચેનો તફાવત જોઈએ. પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ એ એઆઈ યુગનું એક મહત્વપૂર્ણ કૌશલ્ય છે. તે સ્પષ્ટ રીતે વિચારવું અને ચોક્કસ રીતે વાતચીત કરવા વિશે છે. આ પૂછવાની કળામાં નિપુણતા મેળવીને તમે એઆઈની સાચી શક્તિને અનલોક કરી શકશો. રોજિંદા વ્યવસાયમાં એઆઈના સાધનો અને ઉપયોગો. હવે આપણે પ્રોમ્પ્ટ કેવી રીતે લખવો તે શીખ્યા. હવે ચાલો જોઈએ કે આ કૌશલ્યનો ઉપયોગ કરીને આપણે કયા કાર્યોને વધુ સરળ અને ઝડપી બનાવી શકીએ. આજે એવા ઘણા એઆઈ સાધનો અવેલેબલ છે જે તમારા કામમાં મદદ કરી શકે છે. આપણે મુખ્ય 3 ક્ષેત્રોમાં એઆઈના ઉપયોગો જોઈશું. 1. સંચાર અને લેખન. આ એ ક્ષેત્ર છે જ્યાં એઆઈ તરત જ ઉપયોગી થઈ શકે છે. કાર્ય, કોઈ વિષય પર લાંબો અને અઘરો ઈમેલ લખવો. એઆઈનો ઉપયોગ. તમે જેમિનાઈ, ચેટ જીપીટી કે માઇક્રોસોફ્ટ કોપાયલટને કહી શકો કે એક ગ્રાહકને નમ્રતાથી સમજાવતો એક પ્રોફેશનલ ઈમેલ લખો કે પ્રોજેક્ટમાં ટેકનિકલ કારણોસર 5 દિવસનો વિલંબ થશે. તેમને ખાતરી આપો કે અમે ઝડપથી કામ કરી રહ્યા છીએ. કાર્ય, સોશિયલ મીડિયા પોસ્ટ માટે આકર્ષક કેપ્શન વિચારવો. એઆઈનો ઉપયોગ. અમારી નવી દિવાળી મીઠાઈની પ્રોડક્ટ માટે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરવા માટે 5 ક્રિએટિવ કેપ્શન લખો. કાર્ય, અંગ્રેજી કે અન્ય ભાષામાં લખેલા લખાણમાં વ્યાકરણની ભૂલો સુધારવી. એઆઈનો ઉપયોગ. ગ્રામરલી જેવા સાધનો આપોઆપ તમારી ભૂલો શોધીને સુધારી દે છે. 2. માહિતીનું સંચાલન અને વિશ્લેષણ. આપણા કામમાં ઘણીવાર મોટી માત્રામાં માહિતી સાથે કામ કરવાનું હોય છે. કાર્ય, 10 પાનાના લાંબા રિપોર્ટનો મુખ્ય સારાંશ મેળવવો. એઆઈનો ઉપયોગ. તમે એઆઈ ચેટબોટમાં રિપોર્ટનો ટેક્સ્ટ કોપી પેસ્ટ કરીને કહી શકો કે આ રિપોર્ટના મુખ્ય 5 મુદ્દાઓ બુલેટ પોઈન્ટ્સમાં જણાવો. કાર્ય, મીટિંગમાં થયેલી ચર્ચામાંથી મુખ્ય નિર્ણયો અને કરવાના કાર્યો તારવવા. એઆઈનો ઉપયોગ. ઓટર.એઆઈ કે ગૂગલ મીટના ટ્રાન્સક્રિપ્ટ ફીચરનો ઉપયોગ કરીને તમે મીટિંગની ઓડિયો રેકોર્ડિંગમાંથી લેખિત ટ્રાન્સક્રિપ્ટ મેળવી શકો છો અને પછી એઆઈને તેનું સારાંશ આપવા કહી શકો છો. કાર્ય, કોઈ નવા વિષય પર ઝડપથી સંશોધન કરવું. એઆઈનો ઉપયોગ. perplexity.ai જેવા સાધનો તમને કોઈ પણ વિષય પર માહિતી શોધીને તેના સ્ત્રોત સાથે જવાબ આપે છે. 3. સર્જનાત્મકતા અને ડિઝાઇન. કાર્ય, પ્રેઝન્ટેશન માટે એક આકર્ષક ચિત્ર બનાવવું. એઆઈનો ઉપયોગ. મિડજર્ની કે માઇક્રોસોફ્ટ ડિઝાઇનર જેવા ઇમેજ જનરેટરને તમે કહી શકો કે ટીમવર્ક દર્શાવતું એક મિનિમલિસ્ટ અને પ્રોફેશનલ ચિત્ર બનાવો. કાર્ય, કોઈ નવા પ્રોજેક્ટ માટે નામ અને વિચારો બ્રેઇનસ્ટોર્મિંગ પેદા કરવા. એઆઈનો ઉપયોગ. આણંદમાં શરૂ થતી એક નવી ઓર્ગેનિક કેફે માટે 10 ક્રિએટિવ નામો સૂચવો. આ સાધનનો હેતુ તમારી જગ્યા લેવાનો નથી, પણ તમને એક સ્માર્ટ સહાયક એટલે કે સ્માર્ટ એસિસ્ટન્ટ પૂરો પાડવાનો છે જે તમારા નાના અને સમય માંગી લેતા કાર્યોને ઝડપી બનાવી શકે, જેથી તમે વધુ મહત્વના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકો. ચાલો જોઈએ કે એઆઈ આપણા જીવનના મોટા ક્ષેત્રોને કેવી રીતે પ્રભાવિત કરી રહ્યું છે. એઆઈ ફક્ત વ્યક્તિગત કાર્યોને સરળ બનાવવા પૂરતું મર્યાદિત નથી. તે સ્વાસ્થ્ય, નાણાં અને શિક્ષણ જેવા સમાજના પાયાના ઉદ્યોગોમાં ક્રાંતિ લાવી રહ્યું છે, જેની અસર આપણા બધા પર પડે છે. ચાલો 3 મુખ્ય ક્ષેત્રોમાં એઆઈની ભૂમિકા જોઈએ. સ્વાસ્થ્ય સેવા, હેલ્થકેર. એઆઈ ડોક્ટરો અને સંશોધકો માટે એક શક્તિશાળી સહાયક બની રહ્યું છે જે જીવન બચાવવામાં મદદ કરી શકે છે. રોગનું નિદાન. ડીપ લર્નિંગ મોડેલ્સને હજારો મેડિકલ ઇમેજીસ જેમ કે એક્સ-રે, એમઆરઆઈ, સીટી સ્કેન પર તાલીમ આપવામાં આવે છે. આ એઆઈ સિસ્ટમ્સ કેન્સરની ગાંઠ, આંખના રોગો જેમ કે ડાયાબિટીક રેટિનોપેથી અથવા ફેફસાના રોગોના પ્રારંભિક ચિહ્નોને માનવ આંખ કરતાં વધુ ઝડપી અને ક્યારેક વધુ સચોટ રીતે ઓળખી શકે છે. આનાથી ડૉક્ટરને ઝડપી અને વધુ સારો નિર્ણય લેવામાં મદદ મળે છે. દવાની શોધ.
નવી દવા બનાવવામાં વર્ષો અને અબજો રૂપિયા લાગે છે. એઆઈ જટિલ જૈવિક ડેટાનું વિશ્લેષણ કરીને સંભવિત દવાઓના અણુઓની ઓળખ પ્રક્રિયાને નાટકીય રીતે ઝડપી બનાવી શકે છે, જેનાથી નવી સારવાર ઝડપથી ઉપલબ્ધ થઈ શકે છે. વ્યક્તિગત સારવાર. એઆઈ દર્દીના ડીએનએ, જીવનશૈલી અને મેડિકલ ઇતિહાસનું વિશ્લેષણ કરીને તેમના માટે સૌથી અસરકારક સારવાર યોજના સૂચવી શકે છે. નાણાકીય સેવાઓ. ફાઇનાન્સ. બેન્કિંગ અને નાણાકીય જગત ડેટા પર ચાલે છે અને એઆઈ આ ડેટાનો અર્થ કાઢવામાં નિષ્ણાત છે. છેતરપિંડીની શોધ. ફ્રોડ ડિટેક્શન. જ્યારે પણ તમે તમારું ક્રેડિટ કાર્ડ વાપરો છો ત્યારે એઆઈ અલ્ગોરિધમ્સ સેકન્ડોમાં તે વ્યવહારનું વિશ્લેષણ કરે છે. જો તે તમારી સામાન્ય ખરીદીની પેટર્ન કરતાં અલગ હોય, દાખલા તરીકે તમે આણંદમાં હો અને તમારા કાર્ડથી પોલેન્ડમાં કોઈ ટ્રાન્ઝેક્શન થાય, તો એઆઈ તરત જ તેને શંકાસ્પદ તરીકે ફ્લેગ કરે છે. આનાથી તમારા પૈસા સુરક્ષિત રહે છે. અલ્ગોરિધમ ટ્રેડિંગ. એઆઈ મોડેલ્સ શેર બજારના ડેટા, સમાચારો અને સોશિયલ મીડિયાના સેન્ટિમેન્ટનું સતત વિશ્લેષણ કરીને ખરીદ વેચાણના નિર્ણયો માનવ કરતાં હજારો ગણી ઝડપથી લઈ શકે છે. રોબો સલાહકારો. આ એઆઈ સંચાલિત પ્લેટફોર્મ સામાન્ય લોકો માટે પણ રોકાણ સલાહને સુલભ બનાવે છે. તે તમારી આવક, ઉંમર અને જોખમ લેવાની ક્ષમતાના આધારે તમને ક્યાં રોકાણ કરવું તેની સલાહ આપે છે. શિક્ષણ. એઆઈ શિક્ષણને વધુ વ્યક્તિગત અને સુલભ બનાવવાની ક્ષમતા ધરાવે છે. વ્યક્તિગત શિક્ષણ. દરેક વિદ્યાર્થીની શીખવાની ગતિ અલગ હોય છે. એઆઈ સંચાલિત શૈક્ષણિક એપ્સ વિદ્યાર્થીના પ્રદર્શનને ટ્રેક કરી શકે છે. જો કોઈ વિદ્યાર્થી ગણિતના કોઈ ચોક્કસ પ્રકરણમાં નબળો હોય, તો એઆઈ તેને તે વિષય પર વધુ પ્રેક્ટિસ માટે કસરતો અને વિડીયો સૂચવી શકે છે, જ્યારે જે વિદ્યાર્થી હોશિયાર છે તેને આગળના સ્તરના પ્રશ્નો આપી શકે છે. શિક્ષકો માટે સહાયક. એઆઈ શિક્ષકોને પેપર ચકાસવા જેવા પુનરાવર્તિત કાર્યોમાં મદદ કરી શકે છે, જેથી શિક્ષકો વિદ્યાર્થીઓ સાથે વધુ ગુણવત્તાવાળો સમય વિતાવી શકે. એઆઈ ટ્યુટર્સ. એઆઈ ચેટબોટ્સ 24 કલાક ટ્યુટર તરીકે કામ કરી શકે છે, જે વિદ્યાર્થીઓને તેમના હોમવર્કમાં મદદ કરે છે અને તેમના પ્રશ્નોના જવાબ આપે છે. આ ઉદાહરણો દર્શાવે છે કે એઆઈ માનવ વ્યવસાયિકોની જગ્યા લેવાને બદલે તેમને વધુ સક્ષમ, સચોટ અને કાર્યક્ષમ બનવામાં મદદ કરી રહ્યું છે. એ લોકો એઆઈને એક સાધન તરીકે અપનાવશે અને પોતાના માનવીય કૌશલ્યોને મજબૂત કરશે. તેમના માટે આ એક ડર નહીં, પણ વિકાસની અપાર તક છે. ચાલો આપણા પુસ્તકના આ સફરના અંતિમ પ્રકરણ અને સમાપન સાથે તેને પૂર્ણ કરીએ. ભવિષ્યનું એઆઈ. આગળ શું? આપણે વર્તમાનની ટેકનોલોજી, તેના ઉપયોગો અને પડકારો વિશે ઘણી વાત કરી, પણ ચાલો થોડી ક્ષણો માટે ભવિષ્ય તરફ નજર કરીએ. એઆઈની આ સફર આપણને ક્યાં લઈ જઈ રહી છે? આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ એટલે કે એજીઆઈની શોધ. જેમ આપણે પ્રકરણ 3માં ચર્ચા કરી, એજીઆઈ એટલે કે માનવ જેવી બુદ્ધિમત્તા એ એઆઈ સંશોધનનું અંતિમ લક્ષ્ય છે. જો કે આજે તે માત્ર એક સિદ્ધાંત છે, વિશ્વભરની પ્રયોગશાળાઓ તેને વાસ્તવિકતા બનાવવા માટે કામ કરી રહી છે. જો એજીઆઈ ક્યારે પ્રાપ્ત થશે, તો તે માનવ ઇતિહાસની સૌથી પરિવર્તનકારી ઘટના હશે. તે વિજ્ઞાન, દવા અને સમાજની એવી સમસ્યાઓનો ઉકેલ લાવી શકે જે આજે આપણા માટે અકલ્પનીય છે. માણસ અને મશીનનું સહજીવન. ભવિષ્યમાં એઆઈ આપણા જીવનમાં વધુ ઊંડાણપૂર્વક સંકલિત થશે. તે સ્માર્ટફોન એપ્લિકેશન કે વેબસાઇટ પૂરતું મર્યાદિત નહીં રહે. આપણે કદાચ વ્યક્તિગત એઆઈ સહાયકો સાથે વાત કરીશું, જે આપણા સ્વાસ્થ્ય, શિક્ષણ અને નાણાકીય બાબતોનું સંચાલન કરવામાં મદદ કરશે. તે આપણા શરીરમાં પહેરી શકાય તેવા ઉપકરણો એટલે કે વેરેબલ્સ અને આપણા ઘરોમાં સ્માર્ટ ઉપકરણનો એક અભિન્ન ભાગ બની જશે. ભવિષ્ય સ્પર્ધાનું નથી, પરંતુ માણસ અને મશીનના સહજીવનનું છે. નૈતિક માર્ગદર્શિકાનું વધતું મહત્વ. જેમ જેમ એઆઈ વધુ શક્તિશાળી બનશે, તેમ તેમ તેના નૈતિક ઉપયોગ માટેના નિયમો અને કાયદાઓ વધુ મહત્વપૂર્ણ બનશે. દેશો અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ એ સુનિશ્ચિત કરવા માટે સાથે મળીને કામ કરશે કે એઆઈનો ઉપયોગ માનવતાના ભલા માટે થાય અને તેના જોખમોને નિયંત્રિત કરી શકાય.
જવાબદાર એઆઈ માત્ર એક વિકલ્પ નહીં પણ એક આવશ્યકતા બનશે. સમાપન. ભવિષ્યનું સ્વાગત. આ પુસ્તકની શરૂઆતથી લઈને અત્યાર સુધી આપણે એક એઆઈની લાંબી અને રસપ્રદ સફર ખેડી. આપણે તેના મૂળભૂત સિદ્ધાંતોથી લઈને તેની જટિલ કાર્યપ્રણાલી, તેના ચમત્કારિક ઉપયોગોથી લઈને તેના ગંભીર પડકારો સુધી બધું જ સમજવાનો પ્રયાસ કર્યો. હવે આશા છે કે તમારા માટે એઆઈ કોઈ જાદુઈ બ્લેક બોક્સ કે ડરવાની વસ્તુ નથી, પરંતુ એક શક્તિશાળી સાધન છે જેને તમે સમજી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. યાદ રાખો, એઆઈ માનવ બુદ્ધિનો વિકલ્પ નથી, તે માનવ બુદ્ધિનો વિસ્તાર છે. તે એક એવું સાધન છે જે આપણને વધુ સર્જનાત્મક, વધુ ઉત્પાદક અને વધુ સક્ષમ બનવામાં મદદ કરી શકે છે. ભવિષ્ય અનિશ્ચિત છે, પણ એક વાત ચોક્કસ છે કે એઆઈ તે ભવિષ્યનો એક મોટો ભાગ હશે. તેને ડર સાથે જોવાને બદલે ચાલો તેને જિજ્ઞાસા, વિવેક અને આશા સાથે અપનાવીએ. ચાલો આપણે બધા આ નવી દુનિયાના નિર્માણમાં ભાગ લઈએ અને સુનિશ્ચિત કરીએ કે તે આપણા બધા માટે એક સારું ભવિષ્ય બનાવે. તો મિત્રો, આ હતી આપણા પુસ્તક એઆઈ સિદ્ધાંતથી વ્યવહાર સુધીની સફર. આપણે શીખ્યા કે એઆઈ કોઈ ડરવાની વસ્તુ નથી, પણ એક શક્તિશાળી સાધન છે. જો આપણે વિવેક અને યોગ્ય કૌશલ્ય સાથે તેનો ઉપયોગ કરીએ તો તે માનવતા માટે વિકાસના નવા દરવાજા ખોલી શકે છે. આશા છે કે તમને આ પુસ્તક સારાંશ ગમ્યો હશે અને એઆઈ વિશેની તમારી સમજ વધુ સ્પષ્ટ થઈ હશે. આજ માટે આટલું જ. ચેતન ગુજરાતી બુક સમરી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીશું એક નવા પુસ્તક સાથે. ત્યાં સુધી વાંચતા રહો અને શીખતા રહો. જય હિન્દ. આ સફરમાં મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.